હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે આપણે બનાવીશું રગડા પૂરી। તમે તેને દહીં રગડા પૂરી પણ બનાવી શકો છો। તો ચાલો દહીં રગડા પૂરી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ। તો સૌથી પહેલાં અહીંયા મેં પીળા સૂકા વટાણા લીધેલા હતા, તેને 6 થી 7 કલાક માટે પલાળીને રાખેલા છે। તો આ રીતે વટાણા મારા પલ્લીને સરસ તૈયાર થઈ ગયા છે। હવે વટાણાને આપણે બાફીને તૈયાર કરવાના છે। તો તેના માટે અહીંયા મેં કુકર લીધેલું છે। કુકરની અંદર આપણે પાણી સાથે જ વટાણા ઉમેરી દઈશું। હજુ થોડું આપણે પાણી ઉમેરવાની જરૂર છે, તો પછી આપણે પાણી ઉમેરીશું। સાથે જ આપણે એક આ રીતે તીખી મરચી આવે તે લઈશું, થોડું મીઠું પણ ઉમેરીશું। હવે કુકરને આપણે ગેસ પર મૂકી દઈએ। હવે તેની અંદર આપણે અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું। તો હવે આપણે વટાણા બટેકાનો રગડો બનાવવા માટે અહીંયા મેં 4 નંગ બટેકા લીધેલા હતા, તેની છાલ નીકાળી અને આ રીતે ટુકડા કરેલા છે। તો બટેકાને આપણે વટાણા સાથે ઉમેરી દઈશું। હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને 5 થી 6 વિસલ કરી લઈએ, જેથી વટાણા અને બટેકા એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ જાય। હવે આપણા વટાણા અને બટેકા બફાઈને તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈશું। તો ચટણી બનાવવા માટે મેં અહીંયા જાર લીધેલું છે। જારની અંદર આપણે લીલા ધાણા ઉમેરીશું। ધાણાને આપણે ધોઈને લેવાના છે। સાથે જ થોડા ફુદીના પણ ઉમેરીશું। 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું। 2 નંગ મરચી ઉમેરીશું। તમને ચટણી જે રીતે સ્પાઇસી ભાવે એ રીતે તમે લઈ શકો છો। થોડું નમક પણ ઉમેરી દઈશું। થોડો સંચળ પાવડર પણ ઉમેરી દઈએ। સાથે જ આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું। આ રીતે એક આઈસ ક્યુબ મૂકીશું। આ રીતે આઈસ ક્યુબ લેવાથી ચટણીનો કલર છે તે ગ્રીન જ રહેશે। અને સાથે આપણે થોડું પાણી પણ ઉમેરીશું। અને હવે આપણે જારનું ઢાંકણ બંધ કરી અને ચટણીને ક્રશ કરી લઈએ। તો તમે જોઈ શકશો આપણી ચટણી છે તે એકદમ સરસ રીતે પીસાઈને તૈયાર થઈ ગઈ છે। તો આપણી ગ્રીન ચટણી તૈયાર છે, તેને સાઈડ પર રાખીશું। હવે આપણે ગ્રીન ચટણીને એક બાઉલમાં નીકાળી લઈશું। હવે તે જારમાં આપણે રેડ ચટણી બનાવી લઈશું। તમારે જે પ્રમાણમાં રેડ ચટણી બનાવવી હોય એ રીતે તમે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ શકો છો। અત્યારે મારી પાસે કાશ્મીરી લાલ મરચાં નથી, તો અત્યારે હું કાશ્મીરી લાલ મરચાંનો પાવડર લઈ રહી છું। તો ચટણી બનાવવા માટે અત્યારે હું 3 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈ રહી છું। સાથે આપણે લસણ પણ લઈશું। તો અત્યારે મેં લસણ 15 થી 20 કળી જેટલું લીધેલું છે। સ્વાદ પ્રમાણે નમક લઈશું। અડધી નાની ચમચી સંચળ પાવડર પણ લઈશું। અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું। અડધા લીંબુનો રસ લઈશું। હવે આપણે જરૂર પ્રમાણે ચટણીમાં પાણી ઉમેરીશું। જારનું ઢાંકણ બંધ કરી અને ચટણી આપણે પીસીને તૈયાર કરી લઈશું। તો તમે જોઈ શકશો રેડ ચટણી પણ આપણી પીસાઈને તૈયાર છે। તો આ રીતે આપણે કન્સિસ્ટન્સી ચટણીની રાખીશું, વધારે લિક્વિડ નહીં કરીએ, આ જ રીતે થોડી થીક રહેવા દઈશું। હવે આપણી બંને ચટણી બનીને તૈયાર છે। ત્યાં સુધીમાં આપણા બટેકા અને વટાણા પણ બફાઈને તૈયાર થઈ ગયા હશે, તો તેને પણ આપણે ચેક કરી લઈએ। તો આ રીતે મેં કુકરનું પ્રેશર જાતે જ રિલીઝ થવા દીધેલું છે। હવે ખોલીને જોઈ લઈએ। તો તમે જોઈ શકશો આ રીતે વટાણા બફાઈ ગયા છે, બટેકા પણ એકદમ સારી રીતે બફાઈ ગયા છે અને વટાણા પણ એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે। એક વટાણાને આપણે આ રીતે હાથથી ચેક કરી લઈશું કે વટાણા બરાબર બફાઈ ગયા છે કે નહીં। તો તમે જોઈ શકશો વટાણા પણ સરસ આપણા બફાઈને તૈયાર છે। હવે આપણે કુકર નીચે લઈ એક કડાઈ મૂકીશું ગેસ પર। તો હવે આપણે રગડો બનાવી લઈશું। તો કડાઈની અંદર આપણે જે તૈયાર કરેલા વટાણા અને બટેકા છે તે બધા જ ઉમેરી દઈશું। આ રગડો તમે વઘારીને પણ બનાવી શકો અને આ જ રીતે પણ બનાવી શકો। તમારે રગડો વઘારીને બનાવવો હોય તો તેની રેસીપી પણ મારી ચેનલ પર આપેલી જ છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। હવે વટાણા અને બટેકા આ રીતે બંને મેશરથી મેશ કરી લઈશું, જેથી બધું જ મેશ થઈ જાય। આપણે વધારે મેશ પણ નહીં કરીએ, થોડું થોડું મેશ કરી લઈએ। રગડો આપણને જે રીતે પાતળો અથવા તો ઘટ ભાવે એ રીતે તમે પાણી ઉમેરીને આ રગડો તૈયાર કરી શકો છો। ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ પર આ રીતે થોડો ચડવા દઈશું। અને હવે આપણે રગડામાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું। હવે આપણે 1 લીંબુનો રસ ઉમેરીશું। સાથે સ્વાદ પ્રમાણે નમક પણ ઉમેરીશું। આ રીતે બટેકા કોઈ આખા હોય તો તેને ચમચાથી આ રીતે પ્રેસ કરતા જઈશું, જેથી આપણો રગડો એક સરખો ઘટ બનીને તૈયાર થાય।
તમારે રગડો વધારે સ્પાઇસી જોતો હોય તો તમે આ ટાઈમે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો. રગડાને મિક્સ કરતાં આ રીતે થોડીવાર માટે ઉકાળી લઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે ચમચો પણ ફેરવતા રહેવાનો છે, જેથી રગડો આપણો તળિયા પર ચીપકે નહીં. તો તમે જોઈ શકશો રગડો આ રીતે સરસ ઉકળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો રગડો આપણો તૈયાર છે. રગડાની નીચે લઈ લઈએ. હવે આપણો રગડો પણ તૈયાર છે, બંને ચટણીઓ પણ તૈયાર છે. તો હવે ફાઇનલી આપણે રગડા પૂરી સર્વ કરીશું. તો તેના માટે એક પ્લેટ લઈશું. તેની અંદર આપણે આ રીતે પૂરીને ફોડીને મૂકતા જઈશું. તો આ રીતે બધી જ પૂરી આપણે પ્લેટમાં જે રીતે આવી જાય એ રીતે મૂકી દઈશું. તો મેં આ રીતે બધી જ પૂરી તૈયાર કરી લીધેલી છે. હવે તેની અંદર આપણે ગરમા ગરમ બનાવેલો રગડો લઈશું. તો આ રીતે આપણે બધી જ પૂરીમાં રગડો ભરી દઈશું. ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈએ. ઝીણી સમારેલી ડુંગળી લઈશું. તો આ રીતે બધી જ પૂરીમાં આપણે ડુંગળી મૂકી દઈએ. સાથે જ ટામેટાં પણ લઈશું. ટામેટાં પણ આ રીતે મેં ઝીણા સમારીને તૈયાર કરી લીધેલા છે. તમે આ એક રગડામાંથી 2 પ્લેટ રેડી કરી શકો છો. રગડા ચાટ પણ તૈયાર કરી શકો છો અને રગડા પૂરી પણ તૈયાર કરી શકો છો. તો એ જ રીતે હું બનાવેલી ગ્રીન ચટણી ઉપર ઉમેરી દઈશ. સાથે જ રેડ ચટણી પણ લઈશું. બંને ચટણી તમને જે રીતે સ્પાઇસી ભાવે એ રીતે તમે પૂરીમાં લઈ શકો છો. આ પૂરીમાં તમારે ગળ્યું દહીં લેવું હોય તો ગળ્યું દહીં પણ તમે ઉમેરી શકો છો. હવે સાથે જ આપણે ખજૂર આંબલીની ચટણી ઉમેરી દઈશું. ઉપર આપણે થોડું ચવાણું મૂકીશું. તમે ચવાણામાં કોઈ પણ ચવાણું લઈ શકો છો. ઝીણી સેવ પણ ઉમેરીશું. ફરી આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈએ. થોડો લીંબુનો રસ આ રીતે ઉમેરીશું. તો હવે આપણી ગરમા ગરમ રગડા પૂરી ખાવા માટે એકદમ તૈયાર છે. આ જ રગડામાંથી તમે રગડા ચાટ પણ બનાવી શકો છો. તો હવે આપણે રગડા ચાટ બનાવી લઈએ. એક પ્લેટ લઈશું. પ્લેટની અંદર આપણે જે રગડો તૈયાર કરેલો છે તે રગડો લઈશું. ફ્રેન્ડ્સ, તમે આ રીતે રગડો બનાવી અને આ બંને ડીશ બનાવીને ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ રેસીપી કેવી લાગી. હવે આપણે રગડા ઉપર ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. સાથે જ ટામેટાં પણ લઈશું. ગ્રીન ચટણી ઉમેરી દઈએ. સાથે જ આપણે રેડ ચટણી પણ ઉમેરીશું. બંને ચટણી તમને જે રીતે સ્પાઇસી ભાવે એ રીતે તમે લઈ શકો છો. ખજૂર આંબલીની ચટણી પણ ઉમેરીશું. મસાલા ડાળિયા પણ લઈશું અને લાસ્ટમાં આપણે તેમાં ઝીણી સેવ ઉમેરી દઈશું અને છેલ્લે આપણે સમારેલી કોથમીર ઉમેરી અને ગાર્નિશ કરી દઈશું. તો હવે આપણી ગરમા ગરમ રગડા ચાટ અને રગડા પૂરી ખાવા માટે એકદમ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર તમારા ઘરે આ ડીશ જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને રગડા ચાટ અને રગડા પૂરીની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.